ગાદી ઉપર રાજ કરનારને રાજા ન કહેવાય, પણ સૌના દિલ ઉપર રાજ કરનારને રાજા કહેવાય, એવા અમારા વિસ્તારના રાજા છે. એમને હું વિનંતી કરીશ કે આપ શાબ્દિક સંબોધન કરશો. ડોક્ટર ભરતભાઈ બોગરા સાહેબ. બોલો ખેતલિયા બાપાની. આટલા બધા ભક્તો બેઠા હોય ને આપણે ગીત ગાતા, કોઠી એટલે ખેતલિયા બાપાનું ધામ. અને મરતા મરતા જય બોલે હાલે, બે હાથ ઊંચા કરીને મુઠ્ઠી વાળીને જોરદાર જય બોલો, એની ઠંડી ઉડી જેવી. બોલો ખેતલિયા બાપાની. ધન્યવાદ. શ્રી ખેતલિયા ચેરિટેબલ ટ્રસ્ટ મુંબઈ દ્વારા કોઠી ગામના આંગણે એક ભવ્ય ખેતલિયા ધામનું નિર્માણ કર્યું, એમનો આ કાર્યક્રમ. એમાં ઉપસ્થિત સમગ્ર ટ્રસ્ટના ટ્રસ્ટીઓ જેમણે આ મંદિરના નિર્માણમાં આ સેવાના યજ્ઞમાં આહુતિ હોમી છે, એવા સૌ દાતા પરિવાર જેમનો વિસ્તાર આ નથી, છતાં આ ધર્મની લાગણી સાથે જોડાય અને આખા હિન્દુસ્તાનના અલગ અલગ ક્ષેત્રમાંથી અલગ અલગ સિટીમાંથી પધારેલા સૌ મહેમાનો, અમારા જસદણ માટે તો અમે સૌ મહેમાન જ ગણી શકાય એવા સૌ ટ્રસ્ટીગણ, એમના આમંત્રણને આપીને પધારેલા સૌ મહેમાનો, સૌ સામાજિક અને રાજકીય આગેવાનો, કોઠી ગામના સૌ આગેવાનો, સૌ ગ્રામજનો અને આસપાસના ગામમાંથી પધારેલા સૌ ધર્મપ્રિય ભાઈઓ અને બહેનો, સૌથી પહેલા તો આ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ એમને હું વંદન કરીશ અને અભિનંદન આપીશ કે અમારા પંચાળ વિસ્તારમાં, આ વિસ્તાર માટે કદાચ તમને ખબર હોય કે ન ખબર હોય, કહેવત છે કે ખડ પાણીને ખાખરા, ખડ પાણીને ખાખરા અને પાણાનો નહીં પાર, વગર દીવે વાળું કરે એ અમારો દેવકો પંચાળ. આ પંચાળ વિસ્તારની ધરતી અને આ પંચાળની ધરતી એટલે સંતો અને સુરાઓની ધરતી, અને જ્યાં ખેતલિયા બાપા જેવા પવિત્ર પરમાત્માના સાથે જોડાયેલા લોકોની ધરતી, અને એમાં છેક મુંબઈથી હિન્દુસ્તાનના અલગ અલગ ક્ષેત્રમાંથી લોકો અહીંયા આવી, અમેરિકાથી બીજા દેશમાંથી પણ અમુક ભક્તો અહીંયા આવી આવું સુંદર ભવ્ય ખેતલિયા ધામનું નિર્માણ કર્યું, એટલા માટે હું એમને વંદન કરું છું, એમના પરિવારને અભિનંદન કરું છું. અને આ વિસ્તારના આગેવાન તરીકે ખેતલિયા બાપાના ચરણોમાં પ્રાર્થના કરું છું કે એમની બધી જ મનની ઈચ્છાઓ પૂરી થાય, એમને ખેતલિયા બાપા ખૂબ જ શક્તિ આપે અને આવું ને આવું સુંદર ધર્મનું કામ કરતા રહે એવો એમનો પરિવાર તંદુરસ્ત રહે. ખરેખર આ પંચાળના એક પછાત વિસ્તારની અંદર, જેને કહેવાય ને કે જંગલમાં મંગલ થયું એવું લાગે છે આજે, કે મેં મંદિરના દર્શન કર્યા. હું સ્પષ્ટપણે કહું છું કે જસદણ વિછિયા મારો જે વિસ્તાર છે, 105 ગામ છે, આ 105 ગામમાં એક પવિત્ર મંદિર નું નિર્માણ જે કોઠી ગામમાં થયું છે, ઐતિહાસિક મંદિર બન્યું છે. આ કોઠી ધામ બની જશે, ઇતિહાસ એને યાદ કરશે. આપણે હશું કે નહીં હોઈએ, પણ આવનારી પેઢી, આવનારી પ્રજા એની અંદર એક ધર્મનો અને સંસ્કારોનું સિંચન કરે એવું બેનમૂન ધામ અહીંયા કોઠીની અંદર બનાવ્યું, એ બદલ ખરેખર હું એમને, લીંબાશ્ય કુટુંબને, બાકીના બધા જ એમના સ્નેહીઓ, એમના મિત્રો, એમને ખરેખર હું હૃદયથી અભિનંદન આપું છું. ગામના લોકોને પણ અભિનંદન પાઠવું છું કે એમણે ખૂબ સહયોગ આ કામમાં આપ્યો. આવું પવિત્ર કામ જસદણ વિસ્તારમાં થયું એટલે સ્વાભાવિક છે કે આ વિસ્તારના આગેવાન તરીકે તો મને ગર્વ થાય જ. એટલા માટે આમ તો રાજ્યના મુખ્યમંત્રી પણ અહીંયા આવવાના હતા, એમણે પણ શુભેચ્છા પાઠવી છે, પરંતુ રાજકીય ચૂંટણીના કામના લીધે આવી શકા નથી. નહીં તો વિજયભાઈ રૂપાણી જ્યારે મંદિરનું નિર્માણ ચાલતું હતું ત્યારે લગભગ એક વર્ષ પહેલા હું જ એમને અહીં દર્શન કરવા માટે લઈને આવ્યો હતો. એમની લાગણી, એમના પરિવારની લાગણી પણ આ મંદિર સાથે જોડાયેલી છે, એટલે એમણે પણ ખૂબ શુભેચ્છા બધા ભક્તોને પાઠવી છે. મને આજે ટેલિફોનથી પણ કીધું હતું કે તમે જઈને મારો સંદેશો આ ટ્રસ્ટના ટ્રસ્ટીઓને ને બધાને આપજો, એટલે મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનો સંદેશો પણ એમને, તમને બધાને પાઠવું છું. અને હું પ્રાર્થના કરીશ ખેતલિયા બાપાને કે આપણને બધાને આવનારા દિવસોમાં હળીમળીને રહેવાની શક્તિ આપે. તમારા માધ્યમથી, અમારા બધાના માધ્યમથી ખેતલિયા બાપા આ વિસ્તારનું ખૂબ સારું કામ થાય, વિકાસ થાય એવી બધાને શક્તિ આપે. મને અહીંયા ઉપસ્થિત રાખી બે શબ્દ મારા રજૂ કરવાની તક આપી, આટલા બધા ખેતલિયા બાપાના ભક્તોના દર્શન કરવાનો મોકો આપ્યો, મારું સન્માન કર્યું, એ બદલ મારા તરફથી, મારા પરિવાર તરફથી અને મારા પક્ષ તરફથી હું સૌ
દ્રષ્ટિઓનો ગામ લોકોનો આભાર માનું છું અને મારા જેવું કોઈ પણ કામ હોય ગમે ત્યારે તો હું પણ એક ખેતલિયા બાપાનો ભક્ત છું, ગમે ત્યારે ચીંધજો, આપણે બધા સાથે મળીને સારું કામ થાય એવી ખેતલિયા બાપાના ચરણોમાં પ્રાર્થના. આભાર સાહેબ, આપે ખૂબ જ મૂલ્યવાન સમય આપેલ તે બદલ.